नमस्ते विद्यार्थियों, स्वाध्याय 8.2 एना दाखला नंबर पहला विद्यार्थियों आपने त्रण दाखला कराई दीधा छे। आजे आपने जोईए दाखला नंबर 4। तमे लोको ए अगाउनो वीडियो जोई लीधो हशे अने मैं जे खूणाओनो कोष्टक शीखवाड्युं हतुं ई तमे पाकुं करलीधुं हशे, छतां थोड़ुं घणुं ओछुं पाकुं थयुं होय तो आजे सामे राखजो एटले तमने किंमतो मूकवामां ख्याल आवे। साइन 30 प्लस 10 45 माइनस कोसेक 60 छेद में सेक 30 प्लस कोस 60 प्लस कोट 45। तो सौथी पहला वेला जुओ कोई ऊपर स्क्वेर नथी तो आपणे बधी किंमतो मूकीए। साइन 30 नी किंमत छे तमने खबर छे 1/2 एटले एटली किंमत भाई मैं तमने शीखवाड़ी थी। कोस 60 नी पण होय 1/2। 10 45 नी किंमत एक तो कोट 45 ની પણ કેટલી થઈ જાય એક, અને કોસેક 60 કોનું વ્યસ્ત છે સાઈન નું છે ને, સાઈન 60 ની રૂટ 3/2 તો આની કિંમત આવે 2/√3 એટલે એટલી કિંમત સેક 30 ની પણ છે 2/√3। તો વિદ્યાર્થીઓ અંશમાં પણ લસા લેવો પડે છેદમાં પણ લસા લેવો પડે। લસા કેમ લેવાય તો કે જેના છેદમાં જે ન હોય એ ગુણવાનું। 1/2 છે તો વર્ગમૂળ 3 ગુણવું પડે કે નહીં? વર્ગમૂળ 3 એક વર્ગમૂળ 3 આના છેદમાં કાઈ નથી તો 2 ગુણવું પડે તો 2√3 2 વર્ગમૂળ 3 અને આના છેદમાં 3 છે તો 2 ગુણો 2 2 કેટલા થઈ જાય 4 અને હવે આખાના છેદમાં આપી દો 2 વર્ગમૂળ 3 જો ફરી એકવાર આના છેદમાં 2 હતા તો વર્ગમૂળ 3 ગુણ્યા અહીંયા 2 વસ્તુ ગુણણી અને 2 2 4 એવું જ અહીંયા આગળ થશે 2 ગુણ્યા 2 એટલે 4 વર્ગમૂળ 3 અને અહીંયા 2 ગુણ નાખો એટલે શું આવે 2 વર્ગમૂળ 3। તો ચાલો અંશનો છેદ ને છેદનો છેદ ઉડી જાય કે નહીં તો શું વધ્યું 2 વાર અને 1 વાર તો 3 વાર વર્ગમૂળ 3 માઇનસ 4 અને 2 વાર ને 1 વાર તો કે 3 વાર વર્ગમૂળ 3 પ્લસ 4 અહીંયા 4 માઇનસ છે અહીંયા 4 કેવા છે પ્લસ છે। આપણે વાત થઈ હતી વિદ્યાર્થીઓ છેદમાં વર્ગમૂળ ન ચાલે તો વિરોધી નિશાની લેવાની, એને આપણે અનુબદ્ધ કરણી કીધું હતું। 3 વર્ગમૂળ 3 માઇનસ 4 પ્લસ ની વિરોધી માઇનસ ઈને રકમ ઉપર ગુણો 3 વર્ગમૂળ 3 માઇનસ 4 અંશ આખો સરખો સરખો થઈ ગયો ને તો સરખો સરખો અંશ જે છે તો કૌંસ ઉપર શું કરી નાખો વર્ગ કરી દો। અહીંયા પહેલું પહેલું પદ સરખું છે તો એનો વર્ગ વત્તે ઓછે ઓછા અને 4 નો પણ શું થઈ જશે વર્ગ કરી દો। ભાઈ મેં તમને કીધું તું 3 નો વર્ગ 9 અને વર્ગમૂળ 3 નો વર્ગ 3 3 નો વર્ગ 9 વર્ગમૂળ 3 નો વર્ગ 3 તો 9 3 27 અને ચોકો ચોકો કેટલા થઈ જાય 16 અંશમાં। તો કે અંશમાં વિસ્તરણ સૂત્ર આપવું પડે ભાઈ। પહેલા પદનો વર્ગ તો આનો વર્ગ તો હમણાં નીચે જ આપણે કર્યો 27 2 ગુણ્યા પેલું બીજું 2 ગુણ્યા પેલું બીજું તો 2 3 6 6 4 24 વર્ગમૂળ 3 અને હંમેશા પ્લસ અને 4 નો વર્ગ ચોકો ચોકો કેટલા થઈ જાય 16 છેદમાં 27 માંથી 16 જાય તો કેટલા વધે 11 અંશમાં 24 વર્ગમૂળ 3 એમને મૂકી દો 27 અને 16 નો સરવાળો 6 2 12 ને 1 13 નો ત્રગડો વધી 1 2 ને 1 3 ને 1 કેટલા થઈ જાય 4 છેદ સમય આવી ગયો તો આપણો દાખલો પૂરો। એવો જ છે પાંચમો દાખલો 5 એમને કોસ 60 ઉપર વર્ગ સેક 30 ઉપર વર્ગ ટેન 45 નો વર્ગ સાઈન 30 નો વર્ગ અને કોસ 30 નો પણ વર્ગ। ચાલો કિંમત મૂકીએ સાઈન 30 તમને આવડે છે 1/2 કોસ 30 એ આવડે છે વર્ગમૂળ 3/2 ટેન 45 યાદ રાખો મેં લખાયું હતું કેટલું આવવું જોઈએ 1 કોસ 60 કોસ 60 ની કિંમત એટલે સાઈન 30 જેવી જોઈ 1/2 અને સેક 30 છે સેક 30 એટલે કોનો વ્યસ્ત કોસ 30 નો તો કોસ 30 ની કિંમત કેટલી થાય વર્ગમૂળ 3/2 એનું વ્યસ્ત એટલે 2/√3। 5/5 1 નો વર્ગ 1 અને 2 નો વર્ગ 4 2 નો વર્ગ 4 અને વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી 3 અને 1 નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થીઓ 1 1 નો વર્ગ 1 અને 2 નો વર્ગ 4
અહીંયા 2 નો વર્ગ 4 અને વર્ગ વર્ગ મૂળ ઉડી જાય એટલે ખાલી કેટલા વધે 3 વધી જાય સરખો સરખો છેદ એકવાર 1 વત્તા 3 એટલે કેટલા 4 5 એકુ 5 ના છેદમાં 4 ચોકુ ચોકુ 16 ના છેદમાં 3 અને 1 અહીંયા 4 4 ઉડી જાય તો કાઈ ન હોય તો 1 લખાય ને 1 ની કે જરૂર નથી આનો જો લસાઅ લ્યો તો 4 3 કેટલા આવે 12 આ 3 ને અહીંયા ગુણવાનું તો 3 5 15 આ 4 ને અહીંયા ગુણવાનું 16 4 64 અને આના છેદમાં કાઈ નથી તો 2 ને ગુણી દ્યો 4 3 કેટલા થઈ જાય વિદ્યાર્થીઓ 12 ઉતાવળમાં 12 12 ઉડાડતા નહીં હો નિશાની છે માઈનસ નહીં તો 15 માંથી 12 જાય તો કેટલા વધે 3 64 માં 3 ઉમેર દ્યો તો 65 66 67 અને છેદમાં કેટલા આવી જાય 12 તો જોઈ લ્યો 67 ના છેદમાં 12 આપણો દાખલા નંબર પહેલાના પહેલો બીજો ત્રીજો અગાઉ કરાવ્યા હતા અને ચોથો અને પાંચમો દાખલો છે આપણો પૂરો થઈ ગયો એટલે હવે આપણે કરીએ શરૂ દાખલા નંબર 2 દાખલા નંબર બીજો સાચો વિકલ્પ પસંદ કરો એટલે કે વિદ્યાર્થીઓ આજે એમસીક્યુ છે બરાબર એના તમને ઓપ્શન આપ્યા હશે અને તમારે એ ચારમાંથી ઓપ્શન છે ને પસંદ કરવાનો છે ચાલો આપણે કિંમતો ટ્રાય કરીએ 2 ના 2 10 30 ગયો લેક્ચરનો કોષ્ટક યાદ કરો 10 30 ની કિંમત હતી 1 ના છેદમાં વર્ગમૂળમાં 3 1 પ્લસ વર્ગ છે ભૂલતા નહીં 10 30 ની કિંમત એ જ મૂક દો 1 ના છેદમાં વર્ગમૂળ 3 ભાઈ 2 છે ને એ અંશ સાથે ગુણાકાર થાય તો 2 એકુ 2 ના છેદમાં વર્ગમૂળ 3 અહીંયા 1 નો વર્ગ 1 અને આ 1 નો વર્ગ 1 અને વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી કેટલા વધે 3 તો પેલા છે ને અંશ એમને એમ રહેવા દેવાય પેલા છેદ નું સાદુરૂપ અપાય 2 વર્ગમૂળ 3 એમને 3 એકુ 3 પ્લસ 1 એટલે 4 ના છેદમાં 3 ફરી એકવાર સાંભળી લ્યો 3 એકુ 3 પ્લસ 1 એટલે 4 ના છેદમાં 3 તો હવે આપણે લો નિયમ લગાડશું અંશનો છેદ છેદમાં તો છેદમાં 4 તો હતા ને બાજુમાં વર્ગમૂળ 3 આવી જાય અને છેદનો છેદ અંશમાં અંશમાં કેટલા હતા 2 તો અંશમાં કેટલા આવી જાય 3 ફરી એકવાર જોઈ લ્યો આ 2 ને કહેવાય અંશનો અંશ આને કહેવાય અંશનો છેદ અંશનો છેદ છેદમાં છેદનો છેદ અંશમાં પણ હમણાં જ આપણે વાત થઈ હતી છેદમાં વર્ગમૂળ નો ચાલે જો છેદમાં વર્ગમૂળ હોય તો એને રકમ ગુણીને શું કરવાનું ભાંગી નાખવાની અહીંયા છેદ ઉડે છે હો 2 2 4 ઉડે ઉડાડી દેવાના તો 3 વધ્યા બીજું વર્ગમૂળ 3 વધ્યું છેદમાં 2 વધ્યા અને આ બેનો ગુણાકાર કરી નાખો 3 3 9 9 નું વર્ગમૂળ કેટલું 3 તો 3 3 ઉડે કે નહીં શું વધ્યું વર્ગમૂળ 3 ના છેદમાં 2 જો તો આ ઓપ્શન છે નથી નહીં હોય ને પણ વિદ્યાર્થીઓ વર્ગમૂળ 3 ના છેદમાં 2 કોની કિંમત છે તો કે sin 60 ની કિંમત છે જો sin 60 ઓપ્શન હશે તમારી ટેક્સ્ટબુકમાં પહેલો જ ઓપ્શન છે એ તો આપણો જવાબ આવે sin 60 આવું ફેરવી ફેરવીને પૂછે જો ફરી એકવાર કહું 2 ના 2 10 30 એટલે 1 ના છેદમાં વર્ગમૂળ 3 1 ના 1 1 ના છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ 2 એકુ 2 ના છેદમાં વર્ગમૂળ 3 1 નો વર્ગ 1 છેદમાં 3 વર્ગ વર્ગમૂળ ઉડી જાય ને 3 એકુ 3 વત્તા 1 એટલે 4 ના છેદમાં 3 છેદનો છેદ અંશમાં અંશનો છેદ છેદમાં અહીંયા 2 2 4 ઉડાડ્યા વર્ગમૂળ 3 નો ચાલે એટલે ગુણીને ભાંગી નાખ્યું 3 વર્ગમૂળ 3 છેદમાં 2 અને 9 નું વર્ગમૂળ 3 3 3 ઉડી ગયા √3/2 કોની કિંમત છે sin 60 ની તો અહીં આપણો પહેલો દાખલો છે તે પૂરો થાય છે બીજો દાખલો 1 10 સ્ક્વેર 45 10 45 ની કિંમત તો આના આગલા દાખલામાં જ આવી હતી સાવ ઈઝી છે એક જ તો 10 45 ની કિંમત 1 અને અહીંયા પણ 10 45 ની કિંમત 1 જો બે બાજુ વર્ગ છે ને તો આપણે અહીંયા પણ બે બાજુ શું કરી નાખ્યા વર્ગ મૂકી દીધા 1 ના 1 તો 1 નો વર્ગ 1 જ થાય ને અને છેદમાં 1 ના 1 અને અહીંયા 1 નો વર્ગ કેટલો થાય
एक वन माइनस वन एटले जीरो छेद में एक प्लस एक एटले केटला बे जीरो ना छेद में बे तो जवाब शू आयो जीरो ऑप्शन में जो ऑप्शन नंबर केटला मो छे डी डी ऑप्शन एवो छे जेमा जीरो जवाब आयो छे जीरो अंश नु मूल्य जीरो थाय तो जीरो अंश जे डी ऑप्शन छे विद्यार्थीओ ए तमारो जवाब थई जाय જ્યારે a इक्वल टू खाली जगह होय ત્યારે sin 2a इक्वल टू 2 sin a બને કેવું છે વિદ્યાર્થીઓ સત્ય છે આમાં જુઓ તમને ટેક્સ્ટ બુક માં ચાર ઓપ્શન આપ્યા છે 0 30 45 અને 60 બરાબર તો એ ચાર માંથી બધાય ઓપ્શન છે ને ભાઈ આપણે અહીંયા a ની જગ્યાએ મૂકવાના અને કયા ઓપ્શન નો જવાબ સાચો આવે છે જોવાનું ચાલો ને પહેલા 0 નું મૂલ્ય મૂકીએ sin ના sin 2 ના 2 પેલા a હોય ને જો હું 0 મૂકું છું a હોય ને બે જગ્યાએ મે કેટલા મૂક્યા 0 તો વિદ્યાર્થીઓ 0 ગુણ્યા 2 કરો તો તો 0 જ થાય ને બરાબર 2 ના 2 અને sin 0 નું sin 0 ભલે એમ નેમ પડ્યું તમને ખબર છે મે sin નું આખું કોષ્ટક શીખવાડ્યું હતું અને અહીં આપણે ગણતરી કરાવી હતી ખબર ગયા લેક્ચર માં 0 1 2 3 4 4 વડે ભાંગવાનું પછી વર્ગમૂળ કાઢવાનું એમાં sin 0 ની કિંમત 0 જ આવતી હતી ભાઈ sin 0 ની કિંમત એ 0 તો અહીંયા 0 0 ગુણ્યા 2 તો 0 જુઓ બે બાજુ સરખો જવાબ આવ્યો ને તો તમારો ઓપ્શન કયો આવી જાય 0 a બરાબર 0 અંશ મૂકો તો આ બે ઇક્વલ ટુ આવે હવે કોક ને એમ થાય કે સાહેબ અમારે એમ નહીં અમારે 30 એ મૂકી જોવા છે સરખો જવાબ આવે છે કે નહીં તો હાલો આપણે 30 મૂકીએ ભાઈ sin ના sin 2 અને a હોય ને 30 મૂકો ઇક્વલ ટુ 2 sin 30 જો મે બે જગ્યાએ a એ હતા ને 30 30 મૂક્યા તો 30 ગુણ્યા 2 કરો અહીંયા કેમ 2 0 0 કર્યો તો 30 ગુણ્યા 2 કેટલા થઈ જાય 60 sin 60 નું મૂલ્ય કેટલું છે વિદ્યાર્થીઓ વર્ગમૂળ 3 ના છેદ માં 2 આપણે અહીં આવ્યું તો 2 ના 2 sin 30 નું મૂલ્ય છે 1 ના છેદ માં 2 તો તો બે બે ઉડી જાય તો ખાલી કેટલા વધ્યા 1 જો બે બાજુ સરખો જવાબ આવ્યો નથી તો એમ 30 મૂકો તો ન આવ્યો ને એમ 45 મૂકશો તોય નહીં આવે 60 મૂકશો તોય નહીં આવે એટલે આ એક ન હાલે આ ગણતરી સાચી છે તો પછી ભાઈ a એટલે કેટલા થઈ જાય 0 થઈ જાય ચાલો ચોથો 2 10 30 10 30 નું મૂલ્ય ઈ જ છે દાખલો જો દાખલો આખો ઈ છે નિશાની બદલી ગઈ પ્લસ હતી ને આ કઈ છે માઈનસ છે 10 30 નું મૂલ્ય તો તો ઈ પ્રમાણે જ કરવાનું 1/√3 1 1/√3 નો શું થઈ જશે વર્ગ બે અંશમાં જ ગુણાય ને 2 1 2 ના છેદમાં વર્ગમૂળ 3 1 નો વર્ગ 1 વર્ગ વર્ગમૂળ ઉડી જાય તો ખાલી કેટલા આવી જાય 3 ફરીથી 2 ના છેદમાં વર્ગમૂળ 3 એમને લસા લઈ લ્યો 3 1 3 પ્લસ 1 એટલે કે 4 ના છેદમાં કેટલા 3 હવે લો નિયમ લગાડશું છેદનો છેદ અંશમાં તો કોણ અંશમાં વહી જાય 3 એક મિનિટ અહીં માઇનસ છે ને તો આપણે અહીં માઇનસ આવશે ને ત્યાં માઇનસ આવે તો વિદ્યાર્થીઓ 3 1 3 3 માંથી 1 જાય તો કેટલા આવી જાય અહીંયા 2 આવી જાય તો છેદનો છેદ અંશમાં તો વિદ્યાર્થીઓ આ 3 ક્યાં વયા જાય અંશમાં અને અંશનો છેદ છેદમાં તો વર્ગમૂળ 3 ક્યાં આવે છેદમાં આવી જાય બે બે ઉડાડી દઉં ને જો ઓલામાં બે બે 4 ઉડાતા 2 2 4 પણ અહીંયા તો બાદબાકી થઈ ગઈ 3 માંથી 1 ગયા તો 2 જ આવ્યા તો 2 2 ઉડી ગયા છેદમાં વર્ગમૂળ નો ચાલે તો વર્ગમૂળ વડે ગુણીને શું કર નાખો ભાંગી નાખો 3 વર્ગમૂળ 3 3 3 9 9 નું વર્ગમૂળ 3 3 3 એ ઉડી જાય ને તો ખાલી કેટલા વધ્યા વર્ગમૂળ 3 ચલ્યો વર્ગમૂળ 3 ઓપ્શન માં છે નહીં પણ સી ઓપ્શન જુઓ ભાઈ એમાં 10 60 લખ્યું હોય છે 10 60 કયો ઓપ્શન છે સી તો આપણો જવાબ પણ શું આવે 10 60 વિદ્યાર્થીઓ આપણે 8.2 નો પહેલો અને બીજો દાખલો પૂરો કર્યો ત્રીજો છે એ આપણે કરવાનો નથી બરાબર એટલે ચોપડી માર દેજો દાખલા નંબર 4 સત્ય અસત્ય જણાવો એટલે કે ખરા ખોટા
તમને લોકોને હેતુ લક્ષી માં પૂછાશે. પાંચ ખરા ખોટા આપ્યા છે, બરાબર સમજો ને તો એકદમ ઈઝી છે. પહેલું, સાઈન એ પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ સાઈન એ પ્લસ સાઈન બી. હવે વિદ્યાર્થીઓ, તમારી પાસે ખૂણાના માપ કેટલા છે? 0, 30, 45, 60, 90, બરાબર ને? પાંચ માપ છે. તમે એ અને બી બરાબર ગમે એક માપ મૂકી દો. હાલો હું એક કામ કરું, એ હોય ત્યાં 30 મૂકું, બરાબર, ને બી હોય ત્યાં 60 મૂકું. તો અહીંયા મારે એમ કરવું પડે ને, એ હોય ત્યાં 30 ને બી હોય ત્યાં 60. મેં ધારી લીધું એ હોય તો 30, બી હોય તો 60. તો આનો સરવાળો પહેલા થાય, 60 ને 30 કેટલા? 90. સાઈન 90 નું મૂલ્ય કોષ્ટકમાં યાદ કરો કેટલું છે? 1. સાઈન 30 નું મૂલ્ય 1/2. અહીંયા છે ને પહેલા સરવાળો પછી મૂલ્ય, અહીંયા પહેલા મૂલ્ય પછી સરવાળો. સાઈન 30 નું મૂલ્ય 1/2, અને કોસ સાઈન 60 નું મૂલ્ય વર્ગમૂળ 3/2. સરખો સરખો છેદ એક વાર, તો 1+√3. ચલ્યો, બે બાજુ સરખો જવાબ આવ્યો નહીં. સરખો જવાબ આવ્યો એટલે આ વિધાન કેવું છે? તો કે અસત્ય છે, બરાબર ને? ઇક્વલ ટુ આવ્યું હોત તો સત્ય હોત, ઇક્વલ ટુ નો આવ્યું એટલે કેવું છે? અસત્ય છે. ચાલો બીજું, જેમ જેમ થીટા નું મૂલ્ય વધે તેમ તેમ સાઈન થીટા નું મૂલ્ય પણ વધે. હવે તમારી પાસે થીટા કેટલા છે ભાઈ? 0, 30, 45, 60, 90. કેની વાત કરી છે આપણને? સાઈનની. બધાનું મૂલ્ય યાદ કરો ને, સાઈન 0 નું મૂલ્ય 0 જ હતું, પછી 1/2, પછી 1/√2, પછી વર્ગમૂળ 3/2, અને 1, બરાબર? ધ્યાનથી જોતા જાઓ, થીટા એટલે 0, 30, એ બધા થીટા. થીટા એટલે મેં કીધું તું ખૂણો, તો જુઓ ખૂણાનું માપ વધે છે. થીટા એટલે ખૂણો, ખૂણાનું માપ વધે છે. એમ આ જોઈ લો, 0 છે, 1/2 એટલે 0.5 થાય ને, એમ જોઈ લો મૂલ્ય વધતું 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 કેટલું આવે છે? 1. તો જેમ જેમ ખૂણાનું માપ વધ્યું એમ સાઈન થીટા એનું પણ માપ શું થઈ ગયું? વધ્યું. તો આ વિધાન કેવું છે? સત્ય છે. પણ એનાથી થોડુંક વિરોધી જાય પૂછું, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે એટલે આવું થયું ને, તેમ તેમ કોસનું મૂલ્ય વધે. આમાં સાઈનની વાત હતી, આમાં કોની છે વાત? કોસ. તો એ કોસનું મૂલ્ય આપણે લખલે 0, 30, 45, 60 ને 90. આનું મેં લખાવ્યું હતું કોષ્ટકમાં ઊંધું કરવાનું, છેલ્લું હોય પહેલા, પહેલું હોય છેલ્લું, બીજું મૂલ્ય ચોથા નંબર ઉપર, ચોથું મૂલ્ય બીજા નંબર ઉપર, ને વચલું એમને. તો જુઓ વિદ્યાર્થીઓ, એક કહ્યું, પછી જુઓ ઘટતું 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 0 ઘટે છે, એને હું કીધું તું વધે છે, એનો મતલબ એ વિધાન પણ એનું કેવું કહેવાય? અસત્ય કહેવાય. આપણને કારણ જણાવો એવું નથી પૂછ્યું, તો એ આપણે એની ગણતરી બતાવતા જાય છે એટલે ખબર પડે આપણને. થીટાના મૂલ્ય માટે, થીટાના દરેક મૂલ્ય માટે સાઈન થીટા ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા, આ તો કોઈ દિવસ વિદ્યાર્થીઓ સત્ય ન જ હોય, અસત્ય જ છે. શા માટે? કારણ કે હાલો હું એમ કહું કે થીટા બરાબર 30, તો સાઈન 30 નું મૂલ્ય 1/2 આવે, બરાબર ને? અને કોસ 30 નું મૂલ્ય વર્ગમૂળ 3/2, આ તો બે હરખા નથી. હું એમ કહું 60, તો સાઈન 60 નું મૂલ્ય વર્ગમૂળ 3/2 આવે, અને સાઈન કોસ 60 નું મૂલ્ય 1/2 આવે, તો એ સરખા નથી. હું એમ કહું 0, સાઈન થીટા બરાબર, હું એમ કહું થીટા 0, તો સાઈન 0 નું મૂલ્ય 0 છે, ને કોસ 0 નું મૂલ્ય 1 છે. એટલે વિદ્યાર્થીઓ, એનો મતલબ દરેક વખતે છે ને સાઈન થીટા ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા ન હોય. પણ હા, તમે 45 લ્યો ને 45, તો જોઈ લ્યો સાઈન 45 નું મૂલ્ય અને કોસ 45 નું મૂલ્ય બે સેમ છે. પણ એને તો કીધું તું દરેક વખતે, દરેક વખતે સરખું ન હોય. મેં લખ દઉં, માત્ર થીટા ઇઝ ઇક્વલ ટુ 45 અંશ માટે જ આ વિધાન સત્ય છે, બરાબર. પાંચમું, એ ઇઝ ઇક્વલ ટુ 0 અંશ, એના માટે કોટ એ અવ્યાખ્યાયિત છે, બરાબર જ છે, સત્ય છે. શા માટે? કારણ કે એ હોય ત્યાં શું મૂકવાનું છે?
जीरो અને જો તમે કોષ્ટકમાં જુઓ ને તો કોટ 0 અંશનું મૂલ્ય મે તમને કેટલું કીધું તો વિદ્યાર્થીઓ અવ્યાખ્યાયિત કીધું તો એનું બીજું નામ મે કીધું તો નોટ એપ્લિકેબલ એટલે કે શક્ય નથી એનો મતલબ આ વિધાન કેવું થઈ જાય સત્ય છે તો અહીંયા આપણે ખરા ખોટા પૂરા કર્યા એટલે કે સ્વાધ્યાય 8.2 આપણો આખું પૂરું થઈ ગયું હવે હું તમને જરાક વિદ્યાર્થીઓ સૂત્ર યાદ કરાવું પહેલા આપણે બાજુઓના કેટલા સૂત્ર જોયા હતા 6 બાજુઓના સૂત્ર પૂરા થયા પછી ભાઈ વ્યસ્તના સૂત્ર કેટલા જોયા હતા 11 એટલે 11 ને 6 17 ત્રણ સૂત્ર યાદ કરો મે નિત્ય સમના લખાયા હતા એ ઉપર 17 ને 3 એટલે 30 અને પછી ખૂણાનું કોષ્ટક ભણાવ્યું છે આ 17 ને 3 એટલે 20 અને ખૂણાનું કોષ્ટક ભણાવ્યું 20 સૂત્ર અને ખૂણાનું કોષ્ટક થઈ ગયું છે હવે હું તમને આ ચેપ્ટરના છેલ્લા છેલ્લા જે સૂત્ર છે એ કરાવી દઉં એટલે આપણું સ્વાધ્યાય 3 8.3 છે ને એ પણ તમને આવડી જાય સૌથી પહેલા મારે એક વ્યાખ્યા કરાવવી છે કોટિકોણ ક્યાં શીખાતા તમે ભાઈ 9માં કોટિકોણ કોને કહેવાય તો કે જે બે ખૂણાનો સરવાળો એક 90 અંશ થાય તેને એક બીજાના કોટિકોણ કહે છે કોટિકોણ અને બીજું શું આવ્યું હતું ભાઈ પૂરક કોણ આવ્યું હતું જે બે ખૂણાનો સરવાળો 90 અંશ થાય તેને એક બીજાના શું કહે છે કોટિકોણ કહે છે ફરી એકવાર જોઈ લ્યો જે બે ખૂણાનો સરવાળો 90 થાય એને એક બીજાના શું કહેવાય કોટિકોણ અને જે બે ખૂણાનો 180 થાય એને શું કહેવાય પૂરક કોણ તો આપણે તો કોટિકોણની જ વાત છે સરવાળો કેટલો થવો જોઈએ 90 તો ભાઈ એનું એક સૂત્ર આમ બની જાય 90 - થીટા હાલો તમને કોઈ એમ પૂછે કે 40 અંશનું કોટિકોણ કેટલું તો કે 90 માંથી થીટા થીટા એટલે 40 બાદ કરી દઉં 90 માંથી 40 જાય તો કેટલા આવે 50 40 નું કોટિકોણ કેટલું 50 તો 30 નું કોટિકોણ કેટલું 60 10 નું કોટિકોણ કેટલું 80 ટૂંકમાં એ બે જે હોય ને એ બે નો સરવાળો કરો તો 90 થઈ જવું જોઈએ તો મારે આ તો 9માં વાત છે પણ મારે આ બધાયને ત્રિકોણમિતિમાં લાવવું હોય તો એના સૂત્ર તમે ધ્યાનથી સાંભળજો sin 90 માઇનસ થીટા તો શું આવે cos થીટા પહેલું સૂત્ર sin 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ cos થીટા એનો મતલબ એવો થઈ ગયો કે sin નું કોટિકોણ કોણ થાય cos sin નું વ્યસ્ત કોસે કો sin નું વ્યસ્ત કોસે પણ sin નું કોટિકોણ cos તો ઊંધું હાલે ને ભાઈ cos 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ sin થીટા એવી રીતે cosec 90 માઇનસ થીટા તો શું આવે sec થીટા cosec નું શું થઈ જાય sec તો પછી sec 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ તો કે cosec થીટા sin નો કોટિકોણ cos cos નો કોટિકોણ sin cosec નો કોટિકોણ sec તો sec નો કોટિકોણ cosec અને tan 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ cot થીટા અને એનું વ્યસ્ત છે cot 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ tan થીટા ચલ્યો વિદ્યાર્થીઓ 6 સૂત્ર છે એટલે આ 6 એ 6 સૂત્ર આપણે થઈ ગયા ફરી એકવાર sin નું કોટિકોણ cos cos નું sin cosec નું કોટિકોણ sec તો sec નું cosec અને tan નું કોટિકોણ cos cot તો cot નું કોટિકોણ tan આ 6 6 સૂત્ર અને અગાઉ જે કરાયા એના ઉપરથી હવે આપણે ભણશું સ્વાધ્યાય 8.3 સ્વાધ્યાય 8.3 એના સૂત્ર આપણે જોયા આજ પહેલો દાખલો કિંમત શોધો એક જ દાખલો સમજવો પડે બાકી બધા એન જેવા હોય એટલે જે વિદ્યાર્થીઓ એક દાખલાને ધ્યાનથી સમજી લે ને ઓલા 6 સૂત્ર યાદ રાખીને એને બધા દાખલા આવડી જાય ચલો બરાબર પહેલો જોજો sin 18 એના છેદમાં એ પૂછે cos 72 72 તમે જુઓ વિદ્યાર્થીઓ આ બેનો સરવાળો કેટલો થાય 90 થઈ જાય અને sin નું કોટિકોણ મેં કયું કીધું હતું
કોસ આર્યું સાઈન નું કીધું તો કોસ તો એ તો છે જ અને સરવાળો એ 90 તો આમાં એમ જ છે 64 ને 26 સરવાળો કેટલો 90 10 નું કોટિગુણ કોણ કીધું તો કોટ એટલે આમ લગભગ તમે બધાયમાં જોવો તો સરવાળો 90 જ થતો હશે બરાબર એટલે હાથે રકમ બનાવી તો એ બનાવી આપી સાઈન હોય એની સામે કોસ જ હોય 10 હોય તો કોટ જ હોય ને કોસેક હોય તો આર્યું કોસેક તો સેક જ હોય બધી રકમ એમ જ હોય બરાબર તો બે માંથી ગમે એક નું કોટિગુણ કરવાનું હાલો આપણે અંશ એમને રાખીએ સાઈન 18 એમને છેદમાં કોણ છે કોસ કોસ નું કોટિગુણ કોણ થાય સાઈન એટલે પહેલા તો આનું કોટિગુણ ફેરવી નાખવાનું એટલે કોસ નું સાઈન થઈ જાય અને એ 72 હોય ને ભાઈ ત્યાં આપણે લખવાનું 90 - 72 કોસ નું થઈ જાય સાઈન 72 ની બદલે શું લખાય 90 - 72 તો 90 માંથી 72 જાય તો બાદબાકી કરવા ન બેસાય ઉપર જે હોય ને એ જ વધતા હોય તો 90 માંથી 72 જાય તો 18 જ વધે સાઈન 18 સાઈન 18 ઉડી જાય એક જવાબ બોલો એટલે દર વખતે એકદમ મેં નક્કી કર્યું અમને ઈઝી હોય જો ફરી એક વાર આ સમજો વાના પ્રમાણે જ અંશ એમને તો આમાં અંશ એમને મૂક દો છેદમાં કોસ નું સાઈન થાય તો કોટ નું શું થાય 10 યાદ જ હોય ને તો આપણને અહીંયા 72 હતા તો 90 માંથી માઇનસ કર્યા તો 64 છે તો 90 - 64 90 માંથી 64 જાય તો કેટલા વધે બાદ બાકી કરાય નહીં અંશમાં જે હોય જ વધતા હોય 10 26 10 26 10 26 ઉડી ગયા તો જવાબ કેટલો આવ્યો 1 આવી ગયો એવી જ રીતે આમાં એટલે ટૂંકમાં શું છે ખબર વિદ્યાર્થીઓ મેં અહીંયા બે માં છેદનું કોટિગુણ કર્યું તમને ઈચ્છા થાય તો તમે ઘરે ગણો ત્યારે છેદ એમને રાખજો અંશનું કરજો તોય સાઈનનું થઈ જશે કોસ 90 માંથી 18 બાદ કરો તો 72 તોય ઉડી જશે તોય જવાબ તો એક જ આવશે એટલે બે માંથી ગમે એકનું કોટિગુણ કરી નાખો આમાં એમને રાખો કોસ 18 સાઈનનું શું થઈ જાય કોસ 42 નું શું થઈ જાય 90 - 42 અહીંયા 48 છે 48 સાઈન 42 તો 90 - 42 જાય તો 90 માંથી 42 જાય તો 48 જ વધે ને આપણે કેમ કહીએ 5 માંથી 5 જાય તો 0 એમ કોસ 48 માંથી કોસ 48 બાદ કરો તો જવાબ કેટલો આવી જાય 0 જો આમાં ગુણાકાર ભાગાકારનો તટસ્થ ઘટક 1 એમ આમાં સરવાળા બાદ બાકી એનો તટસ્થ ઘટક કેટલો આવે 0 આવી જાય કોસેક 31 એમને સેક નું શું થઈ જાય કોસેક અને 90 માંથી શું બાદ કરવાનું 59 90 માંથી 59 બાદ કરીએ તો વિદ્યાર્થીઓ અહીંયા 31 આવ્યા તો આમાં 31 જ આવતા હોય તો અહીંયા કેમ આપણે કોસ 48 માંથી કોસ 48 0 એમ કોસેક 31 માંથી કોસેક 31 બાદ થાય તો પણ જવાબ આવી જાય 0 એક માર્ક માં ગમેની પૂછાય તો તમે બરાબર યાદ રાખજો એવો જ છે દાખલા નંબર બીજો સાબિત કરો કે 10 48 ઇન્ટુ 10 23 ઇન્ટુ 10 42 ઇન્ટુ 10 67 ઇક્વલ ટુ 1 અહીંયા 4 ગુણોત્તર આપ્યા છે એમાંય કોક 90 તો થતા હશે ને 10 48 છે ને એની આરે તમે 10 42 નો સરવાળો કરો તો 90 થઈ જાય 23 ની સાથે 67 નો સરવાળો કરો તો 90 થઈ જાય તો એને બાજુ બાજુમાં લખો 10 48 ઇન્ટુ 10 42 ગુણાકારમાં ક્રમનું મહત્વ નથી પછી 10 23 ઇન્ટુ 10 67 આ બે અને આ બે જો જોડી બની ગઈ 90 90 ની તો આ બે માંથી ગમે એક નું કોટિગુણ 10 48 એમને રાખો 10 નું થઈ જાય કોટ યાદ છે ને હાર્યું 10 ને કોટ 10 હોય તો કોટ કોટ હોય તો 10 એટલે 10 નું થઈ જાય કોટ 90 માંથી 42 જાય તો થઈ જાય 48 આ તો એમને મત લખ્યું છે 10 નું કોટ 90 માંથી 42 ગયા તો 48 એવી રીતે અહીંયા લખું 10 23 એમને 10 નું થઈ જાય કોટ 90 માંથી 67 જાય તો 23 ભાઈ આપણે વ્યસ્તના સૂત્ર લખાવ્યા ને
એમાં બરાબર જોઈ લ્યો 11 માં માંથી 9 મો સૂત્ર હતો tan થીટા ઇનટુ cot થીટા બરાબર 1 થીટા થીટા ની જગ્યાએ અહીંયા કેટલા છે 48 48 તો આવી ગયું ને tan થીટા ઇનટુ cot થીટા કેટલા 1 અહીંયા આવી ગયું tan થીટા ઇનટુ cot થીટા કેટલા 1 તો 1 1 નું કેટલા થઈ જાય 1 રેડી એવો જ બિલકુલ આ છે પણ આમાં બાદબાકી થશે તો એકમાંથી એક આયા કેમ ગુણાકાર થાય બાદબાકી કરશો એકમાંથી એક 0 આવી જશે આમાં તો જુઓ 52 ને 38 90 થઈ જ જાય અને 38 ને 52 એ 90 થઈ જાય તો અહીંયા cos 38 એમને એમ રાખો cos નું થઈ જાય sec યાદ છે ને sin નો cos cos sin નો cos તો cos નું થઈ જાય sin સોરી sin બરાબર અને cos નું થઈ ગયું sin અને 90 માંથી કેટલા બાદ કરવાના 52 cos 38 અને 90 માંથી 52 જાય તો ન્યા પણ કેટલા વધે 38 બરાબર આગળ sin 38 એમને એમ રાખો અને sin નું થઈ જાય cos 90 માંથી કેટલા બાદ કરવાના 52 90 માંથી 52 બાદ કરો તો ન્યા પણ વિદ્યાર્થીઓ કેટલા વધે 38 હવે જુઓ sin 38 સરખું છે એવી રીતે cos 38 એ સરખું છે તો આ આખામાંથી આખું ઉડી જાય તો જવાબ કેટલો આવી જાય 0 આવી ગયો આમાં એક જવાબ આવી ગયો ને આમાં 0 જવાબ આવી ગયો તો વિદ્યાર્થીઓ આપણા બે દાખલા છે સાબિત થઈ ગયા ને અહીંયા આપણો સ્વાધ્યાય 8.3 એનો પહેલો અને બીજો દાખલો પૂરો થાય છે